जय माताजी मित्रों, हूँ मनीषाबेन आपનું સ્વાગત કરું છું અમિધારાકિચન માં। તો આજે આપણે બનાવશું મીઠા અને ખસ્તા શક્કરપારા। આ શક્કરપારા મોઢામાં જાતા જ પીગળી જશે અને બાર બજાર જેવા જ બનીને તૈયાર થશે અને ઘરમાં નાના મોટા બધાને ભાવશે। તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈશું। તો મીઠા શક્કરપારા બનાવવા માટે આપણે એક વાટકો ખાંડ લીધી છે। આ ખાંડને આપણે પીસવાની છે। તો આપણે એક મિક્સર જાર લઈશું અને એની અંદર નાખી અને આપણે એને પીસી લઈશું। तो खांड ने आपणे पीस लीधी छे। तो आपणे खोलीने जोई लईशुं। तमे जोई शको छो आपणी खांड आ रीतने आपणी सरस एकदम झीणी पीसी लेवानी छे। तो हवे आपणे आ खांड ने एक बाउल में लई लेशुं। हवे आपणे एनी अंदर अर्धी वाटकी दूध लेवानुं छे। आ दूध में नॉर्मल गरम छे, एकदम गरम पण नथी अने एकदम ठंडू पण नथी, एवुं दूध आपणे लेवानुं छे। आ दूध आपणे एनी अंदर नाखी देशुं। आपणे अर्धी वाटकी दूध लीधुं छे અને અડધી વાટકી આપણે ઘી લીધું છે। જે આપણે દૂધના પ્રમાણમાં ઘી લીધું છે, ઘી પણ આપણે અંદર નાખી દઈશું। અને ત્રણેય વસ્તુને આપણે ચમચીથી મિક્સ કરી લઈશું। આ રીતે તમે હલાવશો એટલે એનું એક ઘોળ બનીને તૈયાર થશે। એટલે આપણી ખાંડ પણ ઓગળી જશે અને બધું મિક્સ થઈ જશે સરસ। तो तमे जोई शको छो आपणुं घोळ बधुं सरस बनीने तैयार थई गयुं छे। तमे घीनी जग्याए तेल पण वापरी शको, पण जो तमे घीमां बनावशो ने तो एकदम खस्ता बनशे अने मोढामां जाता ज भांगी जाय एवा बनीने तैयार थशे। तो हवे आपणे आनो लोट बांधवानो छे। तो आपणे एनी अंदर मेंदो नाखशुं। आपणे अत्यारे एक वाटकी जेटलो मेंदानो लोट नाखशुं। અને બીજી અડધી વાટકી જેટલો નાખશું આપણે, પછી જરૂર પડશે તો પાછો નાખશું। અત્યારે આપણે એટલો લોટ બાંધી અને લોટ બાંધી લઈએ। આ રીતના પહેલા ફેરવીને તમે લોટ બાંધશો એટલે બધો લોટ છે એ અંદર એકદમ પોલો નહીં પડે, સણસી જેવું નહીં પડે અને સરસ લોટ બધો મિક્સ થઈ જશે। तो आपणे लोट सरस बधो मिक्स थई गयो छे। तो हवे आपणे एनी अंदर एक वाटकी जेटलो पाछो लोट नाखशुं। कुल 3 वाटकीनुं माप थशे, पण तमारे एक हारे बधो नहीं नाखवानो, जोता जोता नाख्या करवानो। आपणे आमां पाणी नथी वापरवानुं। आ दूध अने खांड ने घीमां ज आपणे आनो लोट बांधीने तैयार करवानो छे। આપણે પહેલા 1.5 વાટકી નાખ્યું હતું એટલે પાછું અડધી વાટકી જેટલો આપણે લોટ નાખી દે। એટલે કુલ બધો થઈને આપણે 3 વાટકી જેટલો લોટ થયો છે આની અંદર। तो આપણો લોટ બંધાઈ ગયો છે। આપણે 3 વાટકીના માપથી લોટ બાંધેલો છે। જો તમારે વધારે અથવા તો ઓછું કરવું હોય તો એ રીતનું તમારે માપ સેટ કરી લેવાનું। તો આપણે આને 15 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપી દઈશું, એટલે આપણો જે લોટ છે એ બધો સેટ થઈ જાય। તો 10 થી 15 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે લોટને ખોલીને જોઈ લઈશું। તમે જોઈ શકો છો આપણો લોટ ઘણો સેટ થઈ ગયો છે, સરસ બનીને તૈયાર થઈ ગયો છે। તો હવે તો આપણે એના ગોળિયા વાળી લઈશું। આપણે આ રીતના એના ગોળિયા વાળવાના છે। आ साइडना બધા આપણે એના ગોળિયા વાળી લઈશું। आ गोळिया बधा आपणे जेम पूरी वणीए छीए ने ए पूरीना मापना आपणे बधा गोळिया वाળી लेवाना। तो आ छे डीके क्लीनर्सनी कपूर फ्लेवरमां फिनाइल। आ फिनाइल वापरवाथी घरमां जीवजंतु नहीं रहे अने आखा घरमां कपूरनी सुगंध फैलाई जशे। अने भारतमां पहेलीवार बनावेली छे। आ हूँ वापरूं छुं अने तमे पण एकवार वापरीने ट्राय करी जोओ। आनी लिंक तमने डिस्क्रिप्शन बॉक्समां मळी जशे। तो मैं अर्धा गुल्ला वाળી लीधा छे ने अर्धाने लोट ढांकीने मूकी दीधो छे। तो हवे आपणे पहेला आनुं काम पतावी दईशुं અને આ લોટને સાઈડ પર મૂકી દઈશું।
તો આપણે ગુલ્લા થઈ છે એટલે આપણે તેલને ગરમ થવા મૂકી દેવાનું. તો તેલ આપણે ગરમ થવા મૂકી દીધું છે. ધીમા ગેસે મૂકવાનું એટલે આપણે તેલ ગરમ થતું થાય. તો હવે એક આપણે લુવો લેશું. આ લુવાને આપણે આ રીતના ગોળ કરી અને પેડ ઉપર મૂકી દેશું. જો તો આપણે પેડ હોય તો પેડ લેવાનું, નહીતર પાટલી લેવાની. હવે આ ગોળીઓ છે એને આ રીતના આપણે થોડુંક હાથથી પ્રેસ કરી દેવાનું એટલે થોડોક મોટો થઈ જશે. પછી આપણી પાસે આ કટર સેટ છે ગોળ, એનાથી આપણે શક્કરપારા બનાવશું. તો આપણે આને આ રીતના મૂકી દેશું, બરોબર વચ્ચે મૂકી અને આ રીતના સેજ ફેરવશું એટલે આપણું શક્કરપારા બનીને તૈયાર થઈ જશે. જે સાઈડ પરનો ભાગ છે એ બધો આપણે કાઢી લેવાનો. ના કટર સેટ લઈ અને આ રીતના આપણે એના શક્કરપારા તૈયાર કરશું જાડા. આ રીતના આપણે બધા તૈયાર કરી લેશું. આ રીતના બીજો મૂકી અને આને પણ પ્રેસ કરી દેશું અને આ કટર સેટ થી બીજું પણ પાડી લેશું. આ રીતના આપણે બધા ગોળિયાના શક્કરપારા કરી લેશું. જો તમારે આ રીતના કરવા હોય તો આ રીતના અને વણીને મોટો રોટલો કરીને કરવા હોય આનાથી તો પણ થાય, પણ તમે જો આ રીતના કરશો ને તો એકદમ સરસ બનીને તૈયાર થશે ખસ્તા. તો આપણે એટલા શક્કરપારા બનાવીને તૈયાર કરી લીધા છે. તો આપણું તેલ પણ ગરમ છે, આપણે તેલમાં તળી લેશું. તો તેલ આપણું ગરમ છે, તેલને આપણે ખાલી નોર્મલ જ ગરમ કરવાનું છે. જો વધારે ગરમ કરશો તો બહારથી બળી જશે અને અંદરથી કાચા રહેશે. એટલે આપણે મીડિયમ તેલ ગરમ કરી અને આ રીતના મૂકી દેશું. તો આપણે શક્કરપારાને ક્યારે થોડીક વાર એમ જ તળાવવા દેશું એટલે આપણા શક્કરપારા એક બાજુથી તળાઈ જાય. પછી આપણે એને ફેરવશું. ફેરવવાની ઉતાવળ નહીં કરવાની અને ગેસ એકદમ ધીમો રાખવાનો. ત્યાં સુધી આપણે બીજા શક્કરપારાના આ રીતના લુવા લઈ લઈએ. તો 2 થી 3 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણા જે શક્કરપારાનો કલર થોડો ગુલાબી કલરનો જેવો થઈ ગયો છે. તો હવે આપણે એને ફેરવી લેશું. આ રીતના પાછા આપણે એને તળાવવા દઈશું ધીમા ગેસે. તો હવે આપણા શક્કરપારા તળાઈ ગયા છે. તમે જોઈ શકો છો કેટલો સરસ કલર આવ્યો છે અને બધા એકદમ પડવાળા છૂટા પડી ગયા છે. તો આવો કલર થાય એટલે આપણે એને કાઢી લઈશું. હવે તો હવે આપણે એને આ રીતના જારામાં નાખતા જશું. જે વધારાનું તેલ હશે એ બધું નીકળતું જશે. આ શક્કરપારા ખાવાની બહુ જ મજા આવે છે. ઘરમાં નાના અને મોટા બધા ખાઈ શકે ને મોઢામાં નાખો એટલે એકદમ પોચા રૂ જેવા. આપણે ચાવવાની જરૂર નહીં પડે. તો હવે આપણે આને ડીશમાં કાઢી લેશું. હવે આને આપણે સાઈડ ઉપર મૂકી દઈશું અને બીજા આપણે આ રીતના તળી લેશું.
તો આપણા શક્કરપારાનો કલર બદલાઈ ગયો છે, તો આપણે એને ચમચીથી આ રીતના ફેરવી લઈશું. તમે જોઈ શકો છો આપણે નીચેની ભાગથી કેટલો સરસ કલર આવ્યો છે. આ રીતે આપણે બીજી સાઈડ પણ તળાવા દઈશું એને. તો તમે જોઈ શકો છો આપણા શક્કરપારા બધા કેટલા સરસ બનીને તૈયાર થયા છે. એકદમ પોચા રૂ જેવા બનીને તૈયાર થયા છે અને એકદમ ફૂલેલા ફૂલેલા, જોતા જ ખાવાનું મન થાય એવા બનીને તૈયાર થયા છે. આ શક્કરપારા તમે નાસ્તામાં દઈ શકો છોકરાઓને, અથવા તો સવારે પણ ચા સાથે ખાવ તો પણ સરસ લાગશે. અને કોઈ પણને આપશો તો પૂછશે કે તમે આ શક્કરપારા કઈ રીતના બનાવ્યા. તો હવે તૈયાર છે આપણા મીઠા શક્કરપારા. હું તમને તોડીને બતાવું કેટલા સરસ બન્યા છે. એકદમ પોચા અને ખસ્તા બન્યા છે, પરતવાળા. તો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને ફરી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી.